ગાય, પાછળ સિંહ, એની પાછળ હાથા ભાઈ વગડો વિનતા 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 ઘોર જંગલમાં નીકળ્યા છે. બને છે એવું ગાય માતાજી ઉભા રહી ગયા, અદ્રશ્ય થઈ ગયા. પાછળ સિંહ દોડતો તો એ ક્યાંય અલોપ થઈ ગયો. કેવું બને છે? ભાવેણાના ધણી આતા ભાઈની અચરજનો કોઈ પાર નથી. પથ્થરની મૂર્તિ જેવા બની ગયા, નવાઈ પામી ગયા. ગાય માતાજી ક્યાં, સિંહ ક્યાં? આ કોઈ ભૂત પ્રેત ડાકણ વિશે? ના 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 ના, માં ખોડિયાર મારી ભેરે છે, આવું તો બને નહીં. મનમાં પોતે વિચાર કરે છે, પણ સામે જ્યાં નજર કરીને